ધ્યાન રાખજો દરેકના ટેક્સમાં જોવાનું નહીં. ઓકે, આ તમને 3 માર્કમાં પૂછી શકાય. આ જે થિયરી છે એ તમને કેટલા માર્ક્સમાં આવી શકે? 3 માર્ક્સમાં આવી શકે. બરાબર છે. જો બની શકે કે એની સાથે મેં એક નાનો પેરેગ્રાફ બી લઈ લઉં બીજો તો 4 માર્કમાં બી આવી શકે. ચાલો હવે ધ્યાન રાખીશું અપૂર્ણ પ્રભુતા. ચાલો અપૂર્ણ પ્રભુતાનો મિનિંગ આપણે શું કરવું પહેલા તો થિયરી ચલાવવા પહેલા જો આપણે અપૂર્ણ પ્રભુતાનો શું મિનિંગ કાઢીશું એવું મિનિંગ કાઢી શકાય કે જે એક જનીન જે છે બરાબર છે એક જનીન એ બીજા જનીન પર શું નથી પ્રભાવી નથી. ક્લિયર થઈ ગયું? અપૂર્ણ પ્રભુતાનો મિનિંગ શું કાઢીશું એક જનીન બીજા જનીન પર પ્રભાવી નથી. હજુ સુધી આપણે કયું પ્રેક્ટિકલ જોતા હતા? એક સંકરણ મેન્ડલના પ્રયોગ જોયા. તો મેન્ડલના પ્રયોગમાં આપણે શું જોયું? મેન્ડલના પ્રયોગમાં આપણે શું જોયું કે એક જનીન બીજા પર પ્રભાવી હતું ને ત્યારે આની અંદર થોડું કેવું છે ડિફરન્ટ છે. એટલે એવું જરૂરી નથી કે મેન્ડલના પ્રયોગોને આધારે જ તમે શું કરી શકો એના જેવા જે પરિણામો છે બીજામાં બી એવા જ પરિણામો હોય એવું જરૂરી નથી. બરાબર છે. એક વનસ્પતિ અથવા તો એક પ્રાણી તો બીજા પ્રાણી અથવા તો એક વનસ્પતિ તો બીજા પ્રાણી અથવા તો કોઈ બી તમે જોશો તો મેન્ડલના નિયમ દરેક માટે સરખા હોતા નથી. સમજ પડી ગયું? એના માટે આપણી પાસે બેસ્ટ એક્ઝામ્પલ છે સમજવા માટે અપૂર્ણ પ્રભુતા સમજવા માટે આપણી પાસે એક બેસ્ટ એક્ઝામ્પલ છે ગુજરાતીમાં છે શ્વાન પુષ્પ. ગુજરાતીમાં શું લખેલું છે? શ્વાન પુષ્પ. બરાબર છે. ઇંગ્લિશમાં આપણને આપેલું છે સ્નેપડ્રેગન આપેલું છે અને બીજું બી એક એક્ઝામ્પલ આપેલું છે એટ્રિયમ. ને એટ્રિયમ એક બીજું બી એક્ઝામ્પલ છે. તો આપણે જોઈએ કે શ્વાન પુષ્પની અંદર બરાબર તો શ્વાન પુષ્પની અંદર આપણે અપૂર્ણ પ્રભુતાના પ્રયોગનું જો ડિસ્કસ કરીએ તો ધ્યાન આપજો કે શ્વાન પુષ્પની અંદર આપણે પિતૃ પેઢી તરીકે શાને તરીકે પિતૃ પેઢીનો મતલબ શું થાય કે જેનાથી આપણે પ્રયોગો શરૂ કરીશું તેને આપણે શું કહેશું? પિતૃ પેઢી કહીશું. બરાબર છે. તો આપણે શું લીધા છે? શુદ્ધ સફેદ પુષ્પ વાળા છોડ લીધા છે. બરાબર. પ્રયોગ માટે આપણે પહેલો જે પિતૃ લીધું કેવું છે? શુદ્ધ સફેદ પુષ્પ વાળો છોડ લીધો છે. તો તેનું જે જનીન છે તે આપણે કયું લીધું છે? કેપિટલ આર અને કેપિટલ આર. બરાબર છે. સફેદ પુષ્પ માટે આપણે કયું લીધું છે? કેપિટલ આર અને કેપિટલ આર. આપણે લાસ્ટ ટાઈમ ડબલ્યુ લીધું પણ આપણે બુકને રિલેટેડ જોઈએ તો આપણે અહીંયા શુદ્ધ પહેલા લાલ લઈ લઈએ. શુદ્ધ લાલ પુષ્પ માટે શું લઈ લઈશું? શુદ્ધ લાલ પુષ્પ માટે આપણે કયું જનીન લીધું? કેપિટલ આર અને કેપિટલ આર. તે જ રીતે આપણે બીજા પિતૃ તરીકે શું લેશું? સફેદ શુદ્ધ સફેદ પુષ્પ. કયું લઈશું? શુદ્ધ સફેદ પુષ્પ અને તે લઈશું સ્મોલ આર. બરાબર. હવે આપણે સ્મોલ આર ની જગ્યાએ બીજી સંખ્યા બી લઈ શકીએ પણ આપણા માઇન્ડમાં એવું છે કે સ્મોલ આર આવે એટલે પેલું પ્રસન્ન અને તે વ્યક્ત નહીં થાય કે મેન્ટલમાં આપણે એવું જોયું. સર્ચ પડી ગયું. પણ યાદ રાખજો કે આપણી બુકમાં સ્મોલ આર આપ્યું છે બાકી આની જગ્યાએ આપણે કેપિટલ ડબલ્યુ પણ લઈ શકાય. સર્ચ પડી ગઈ. આપણે અહીંયા સ્મોલ આર લખીશું એટલે આપણા માઇન્ડમાં એવું જ થઈ જશે કે સ્મોલ આર એટલે પ્રચંડ જનીન. એટલે કે પ્રભાવી જનીનને આપણે ઓલવેઝ કેપિટલ ફોર્મમાં જ લખીશું. પ્રચંડ જનીનને આપણે શેમાં લખવાનું છે? સ્મોલ ફોર્મમાં લખવાનું છે. બરાબર. પણ આપણી બુકમાં અહીંયા સ્મોલ આર આપેલું છે એટલે આપણા માઇન્ડમાં પહેલેથી આવી ગયું. શું આવી ગયું? કે ભાઈ આ તો પ્રચંડ જ છે. પણ એવું નથી. આ તો આપણે અહીંયા લીધું છે બાકી તમે કેપિટલ ડબલ્યુ બી લઈ શકો. સમજ પડી ગયો? હવે અહીંયા આપણે લખ્યું છે કે શુદ્ધનો મતલબ આપણે ખબર પડી જાય કે બંને જનીન કેવા છે? સરખા. એટલે તમે આને એમ પણ લખી શકાય સમયુગ્મી. શું લખી શકાય? સમયુગ્મી પણ લખી શકાય. સમજ પડી ગયું? અને તમે શું લખી શકો? સમયુગ્મી પણ લખી શકો. શુદ્ધ સમયુગ્મી. હવે જો આપણે પિતૃ પેઢી વચ્ચે જો સંકરણ કરાવ્યું તો હવે તમે જોશો કે જનીન કયું હશે? કેપિટલ આર. બરાબર. અને ક્યાં તો સ્મોલ આર લેવો ક્યાં તો કેપિટલ ડબલ્યુ. બરાબર છે. તો આ આપણી શું થઈ ગઈ? પિતૃ પેઢી થઈ ગઈ. બરાબર. આ પિતૃ પેઢી વચ્ચે જો આપણે સંકરણ કરાવીએ તો આપણને પહેલેથી મેન્ડલના જે પ્રયોગ છે મેન્ડલના પ્રયોગ પ્રમાણે આપણને રિઝલ્ટ બી ખબર છે કે આનો છોડ લાલ બનવાનો છે એટલે લાલ પુષ્પવાળો છોડ બનશે. ક્યાં તો કેવો બનશે? સફેદ. જે ડોમિનેટ હશે તે મળશે જો આપણે મેન્ડલના પ્રયોગ સાથે કમ્પેરિઝન કરીએ તો. હવે જો જોઈએ તો
કેપિટલ આર, આ કેપિટલ આર, બીજો કેપિટલ આર અહીં, બરાબર. હવે જોઈએ તો અહીંયા શું આવશે? સ્મોલ આર, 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 બરાબર છે. તો આપણને જે આ પહેલી જનરેશન મળી તે કઈ છે? F1. F1 ની અંદર તમે જોશો તો બધાની અંદર જનીન પ્રકાર સેમ છે. જો F1 ની અંદર, બરાબર, F1 ની અંદર તમે જોશો તો જનીન પ્રકાર આપણને કેવો મળ્યો છે? કેપિટલ આર અને સ્મોલ આર. આ જનીન પ્રકાર છે ને. પણ હવે જ્યારે આ બીજને આપણે ધારવા પ્રમાણે આ બીજ માંથી જે છોડ બનવા જોઈએ એ કેવા બનવા જોઈતા હતા? ત્યારે લાલ પુષ્પવાળા, ત્યારે સફેદ પુષ્પવાળા. પણ એવું ન બનતા, બરાબર છે, એનું સ્વરૂપ કેવું બન્યું? ગુલાબી રંગ બન્યો. સ્વરૂપ કેવું બન્યું? ગુલાબી. આના પછી શું કન્ફર્મ થયું? જો આપણે એમસીક્યુ યાદ રાખજો. આ તમારું પહેલું છે, આપણું 11 નું નથી, આ કોનું છે? આપણું 12 નું છે. એટલે તમારે આના કોન્સેપ્ટ યાદ રાખવાના છે, કેમ કે નેક્સ્ટ યર આ લેસનની એક્ઝામ આવશે. સમજ પડી ગઈ ને? એટલે આપણે હમણાં એટલા માટે ચલાવીએ છીએ, તમને ખબર છે કે હમણાં જે આ લેસન હમણાં કેમ ચાલે છે? કેમ કે હમણાં ટાઈમ મળશે અને ઇઝીલી આપણે કેક રોજમેન્ટ કરી જોઈએ એટલા માટે. હવે જો આપણે આનું સ્વરૂપ પ્રકાર આપણે કેવો મળી ગયો? ગુલાબી. સમજ પડી ગયો? મતલબ કે જે પણ લક્ષણ મળ્યું એ ક્યાં તો તમને એવું બી કહી શકાય કે સફેદ મળ્યું, ના તો તમે કહી શકો ગુલાબી, પણ મિશ્ર સ્વરૂપ મળ્યું ને. કેવું મળ્યું? મિશ્ર. અને આ જે રિઝલ્ટ જે છે એ મેન્ડલનો જે પ્રયોગ હતો એના કરતાં ટોટલી કેવું થઈ ગયું? ડિફરન્ટ. સમજ પડી ગયું? હવે આપણે શું કરીશું? F1 અને F1 જનરેશનનું સહફલન કરાવીશું. તો આપણને F2 મળશે ને. F1 અને F1 જનરેશનનું જો ફલન કરાવીએ તો બધાનું જનીન પ્રકાર આ જ હતું. F1 ને F1 નું આ છે ને, બધાને F1 નું જનરેશન નું આ છે જનીન પ્રકાર. એના વચ્ચે જો સહફલન કરાવીએ તો તમે વિચાર કરો કે અહીંયાથી કેપિટલ આર આવશે, અહીંયાથી શું આવશે? કેપિટલ આર. અહીંયાથી કેપિટલ આર તો અહીંયાથી શું આવશે? સ્મોલ આર. ચલો અહીંયાથી શું આવશે? સ્મોલ આર. તો અહીંયાથી શું આવશે? કેપિટલ આર, સ્મોલ આર, સ્મોલ આર. આવું બી કાલે સમજાવવાનું તમને, બરાબર, કે જે જનીન છે તેની જન્યુમાં ઉતરવાની જે પોસિબિલિટી છે 50%. એટલે તમે જોજો કે ક્યાં તો કેપિટલ આર આવે જન્યુમાં, ક્યાં તો શું આવે? સ્મોલ આર. એટલે 50% શક્યતા છે જન્યુમાં ઉતરવાની. બરાબર છે. હવે જે આપણને જે આ જીન મળેલું, આ જનીન જે મળેલું એ સુંદર તો નહીં બોલાય, પણ આપણે એવું કહી શકાય કે કેવું હતું? વિષમયુગ્મી મળેલું. અને આ જ વિષમયુગ્મી સેમ આપણને મેન્ડલમાં બી મળતું હતું, કેપિટલ ડી ને સ્મોલ ડી. એટલે એ સેમ મેન્ડલ જેવું જ હતું F1, પણ ખાલી સ્વરૂપ પ્રકારમાં શું હતું? જુદું હતું. મેન્ડલમાં બધા જ પ્રભાવી વ્યક્ત થયેલા, જ્યારે અહીંયા કોઈ પ્રભાવી બી નહીં હતું, કોઈ પ્રચ્છન્ન બી નહીં હતું અને મિશ્ર વ્યક્ત હતું. કન્ફર્મ થઈ ગયું? ચલો હવે આની આગળ જાઓ. તો હવે તમે જોશો કે કેપિટલ આર, કેપિટલ આર, એનો મતલબ કે આપણને આ કયો કલર મળ્યો? લાલ કલર મળ્યો. કેપિટલ આર અને સ્મોલ આર, કેપિટલ આર અને સ્મોલ આર, એટલે આ આપણને કેવો મળ્યો? ગુલાબી. અને સ્મોલ આર અને સ્મોલ આર એટલે આ કયો મળ્યો? સફેદ. સ્મોલ આર અને આ શું મળ્યો? સ્મોલ આર. તો આ આપણો કયો શું થઈ ગયું? આપણું શું થઈ ગયું? સ્વરૂપ પ્રકાર થઈ ગયું ને. આપણું શું થઈ ગયું? સ્વરૂપ પ્રકાર. અને જો તમે સ્વરૂપ પ્રકારને મેન્ડલ સાથે સરખાવો તો એ મેચ નથી થતો, કેમ કે મેન્ડલમાં 3:1 આવેલા, 3 ઊંચા અને 1 નીચો. જ્યારે અહીંયા સ્વરૂપ પ્રકાર મેન્ડલ સાથે મેચ થતું નથી. પણ જો જનીન પ્રકારની વાત કરીએ 1:2:1, આર ને સ્મોલ આર, આર ને સ્મોલ આર ને સ્મોલ આર ને સ્મોલ આર, તો આ એનું શું થઈ ગયું? જનીન પ્રકાર થયેલો હતો ને. આ જનીન પ્રકાર એ કોની સાથે મેચ હતો? મેન્ડલના પ્રયોગ જેવો જ મળે છે ને. આ મેન્ડલના પ્રયોગ જેવો જ મળ્યો, પણ સ્વરૂપ પ્રકાર મેન્ડલના પ્રયોગ જેવો મળ્યો નહીં. સમજ પડી ગયું? એટલે આના પરથી તમે શું કહી શકો કે આપણને જે મળ્યું આની અંદર તમે જોયું, શું જોયું? કે એક જનીન એ બીજા જનીન પર શું નથી? પ્રભાવી નથી. એટલે એને શું કીધું છે? અપૂર્ણ પ્રભુતા. અને જો પ્રભાવી નથી તો જ આપણને શું મળ્યું? મિશ્ર લક્ષણો વાળું મળ્યું ને. અને આપણને મિશ્ર લક્ષણ વાળું વનસ્પતિ પ્રાપ્ત થઈ. બરાબર છે.
જ્યારે તમને અપૂર્ણ પ્રભુતા પૂછાય તો તમારે આ જ ફોર્મમાં જે મેં લખેલું છે એ જ ફોર્મમાં તમે લખી આવશો તો બી ચાલશે. તમારી બુકમાં પેરેગ્રાફમાં આપેલું છે ને તમને આ ફોર્મમાં જે લખાયું છે એ ફોર્મમાં બી તમે લખી લેશો તો ચાલશે. તો પડી ગયું તમને કન્ફર્મ. ચાલો આના પછીનો જે પેરેગ્રાફ છે એમાં તમને શું કીધું છે? પેજ નંબર કયો છે? પેજ નંબર 76 પર જે લાસ્ટ પેરેગ્રાફ છે એમાં એવું કીધું છે કે આ પ્રયોગની અંદર તમે જોશો તો કેટલાક અલેલ, બરાબર છે, અલેલનો મતલબ શું થાય? વૈકલ્પિક કારક. વૈકલ્પિક કારકનો મતલબ શું થાય? તો એક લક્ષણ છે એના બે વિકલ્પ છે. જસ્ટ એક્ઝામ્પલ, અહીંયા સમજી લો કે આપણે કહીએ કે મેન્ડલની અંદર ઊંચાઈનું લક્ષણ લીધેલું તો તેના આપણી પાસે બે અલેલ છે, એક છોડ ઊંચો અને બીજો નીચો, તો એના વૈકલ્પિક કારક થઈ ગયા. સચ પડી ગયું. તો આ બે વૈકલ્પિક કારકમાંથી મેન્ડલના પ્રયોગ પ્રમાણે કોઈ એક પ્રભાવી હોઈ શકે તો બીજો કેવો હોઈ શકે? પ્રચંડ હોઈ શકે. મેન્ડલના પ્રયોગ પ્રમાણે આ પ્રયોગ પ્રમાણે કોઈ પ્રભાવી નથી ને કોઈ પ્રચંડ નથી. ઓકે. અને બીજું કે આ જે અલેલ છે, અલેલ એટલે કે જનીન, એ જનીનની અંદર ચોક્કસ લક્ષણોની અભિવ્યક્તિ માટે શું હશે? આપણે એવું કીધું ચાલે કે માહિતી હોય છે. સચ પડી ગયું. જેવી રીતે આપણા શરીરમાં 30,000 પ્લસ જનીન છે. શરીરમાં નહીં બોલાય, આપણા શરીરના દરેક કોષમાં બોલાય. કેમ કે આપણે 10:14 સેલના બનેલા. દરેક કોષની અંદર કોષ કેન્દ્ર આવેલું, દરેક કોષ કેન્દ્રની અંદર રંગસૂત્ર આવેલા, ને એ રંગસૂત્ર જો 46 ને દરેક 46 રંગસૂત્ર પર ટોટલ મળીને 30,000 થી વધારે જનીન છે. એટલે આપણા દરેક કોષની અંદર 30,000 પ્લસ જનીન આવેલા છે જે ચોક્કસ માહિતીની શું કરશે? અભિવ્યક્તિ કરશે. સમજ પડી ગયું? એટલે આપણે જે અલેલ બોલ્યા કરીએ છીએ, અલેલ એટલે કે વૈકલ્પિક કારક જે બોલ્યા કરીએ છીએ, તો તે જનીન આપણે એને જનીન જ કહીશું અને એની અંદર ચોક્કસ માહિતી સંગ્રહાયેલી હોય છે. શાના માટેની? જે અભિવ્યક્તિ થવાની છે લક્ષણોની, એની માહિતી શું થયેલી હોય? સંગ્રહાયેલી હોય છે. બરાબર છે. દરેક જણે આને તમારે શોર્ટમાં ઉતારી લેવાનું રહેશે. આ ઉતારી લો, દરેક જણે શોર્ટમાં આને ઉતારી લો.